वाओ, क्या गांव है। इधर तो इधर तो छोटे छोटे मकान है, नरिया वाले मकान है। मेरा ससुर का घर किधर होगा मुझे क्या पता, मैं यहाँ कभी आया ही नहीं हूँ। मैं तो गोवा में सिटी में रहता हूँ और इस हिंदुस्तान में तो मैं पहली बार आया हूँ। वाह, हाँ मेरी शादी होगी, बहुत बड़ा मज़ा आएगा। आज मैं बहुत खुश हूँ, मेरी शादी होगी। मैं टकलू हूँ, तब भी वो लड़की मुझसे शादी करना चाहती है, क्या बात है। બલૂનનો અવાજ તો આવે પણ અવાજ ક્યાંથી આવતો હશે? બલૂન તો હજી શાયદ દેખાતું તો નથી. આયો આયો મારો ટકલો વરાજો આયો. બલૂન લઈને પૈણવા હું જો એટલે હારી તો લાગુ હું ને, બંગડી તો હારું પહેર્યું હે ને, મને આ ટકારો વરાજો ગમાડશે તો ખરો ને. હું કેવી બલૂનમાં બેહીન અને ગોવા જઈશ. ઓલા આકાશમાં વાદળા હોય ને એને તું આમ કરીશ. એમાં બલૂન આયું, એ આયું, એ ટકલા વરાજા એ આયા ચિંતા છે આવી. એમાં એ આમથી આયું, એ આયું, એ મારો ટકલો વરાજો આયો, એ ટકલા વરાજા હું આયા હું આઈ પાછો માઈન પાઈન યાર ભગવાન આ તો આમ ગયું છું. બાપ રે બાપ, બલૂન કેવડું મોટું હતું, એના પાંખડા કેવડા હતા. એટલે આવડા મોટા તો એના પાંખડા. હેઠે જાઉં અને મારા બાપુ ને એમને બધાને કહું, મારા ભાઈ બહેન બધાને વીઆઈવી ગાયન કા હાલો બધાય બલૂન જોવા જાય. લાય ગાયન કા હેઠી આલી જાઉં, બધાય રાજીના રેડ થઈ જાય છે કે બલૂન વીઆયું. એ દયા, આ માર છોડીને મેં આવડો મોટો મોંઘો જબો કેમ લીધો તને ખબર છે? ઠેઠ ગોવાથી આવે છે જાન અને મોટું જબરું બલૂન લઈને આવે છે જાનમાં. એ આનો ફુવારો ને એ ટકારો છે પણ બાકી રૂપિયા વાળો. એક ગામડાનો સોરો, એક સિટીનો સેસરો, આવો ટકલું વરરાજો અમને નહીં જડે રે, આવો હેલિકોપ્ટર વાળો અમને નહીં જડે રે. એ સુમી, એ મારી માં રેખલીને ગીત ગાવાનો કેટલો શોખ છે. ગીત ગાવાનો શોખ કોને ન હોય? મારી હજી નણંદ પરણે છે ને એ રૂપિયા વાળાને. બાપા આ મંડપ વાળાને લાટ વાળાને તોને પૈસા દેવાના મન તો એટલે દઈ દઉં. ઇલ્યા ઈ જો પડ્યું મેન ને ઓલા પટાણ બટાણ લ્યા હમણાં જાન આવીને ઊભી રહેશે, ઈ વળબટ હું કરી નાખી. એ હે ભઈલા, એ આ ઓલી સંપાબેન સાહેબ દેખાતી નથી, શું ઘરમાં છે? ના હું ધલમાંથી ન દાયો, ધલમાં તોય નથી. યા છોડી શા હોય છે? તમે બધું શું થતી છું? ગાડી ન થઈ ને, લીંબુ હારે લઈ તો હંગવા જલ્દી ને. એ ભાઈ બી એવું ગાડી ન થઈ ગઈ. ઓલું બલૂન બારો જાન લઈને બી આયો. બલૂન કેવડું મોટું જબરું તો બલૂન. હાય માં, બલૂન આવી ગયું, એ બલૂન આવી ગયું. એ બાપા, એ ભાઈ બી હાલો બધાય કાયન કા હાલો બલૂન બી આવ્યું. એ મારી માં હાસુ કે છે? એ હાસુ ભાઈ બી હાલો બટા કાઈ પેલા બલૂન જતા આવી ખુશી આવી બીજી તૈયારી. બાપા પૈસા લઈ લો એટલે બોલો બધા બોલો, એ ક્યાં આવવાનું છે? જા હેલિકોપ્ટર હે. બલૂન આ તો નામે નથી આવડતું. એ રેખા ભાઈ બી ઘડી ગયો, આમથી ન નીકળ્યું તો હમણાં આયા કણે દાવવાનું હે. રેખા ભાઈ બી મસલ મજાનું એક ગીત ગાવ. હરક પદુડિયા ને કે લગન થાશે રે ટકા હારે લગન થાશે રે, ટકો મને જીવથી વાલું રે,
ટકા હારે લગન થાશે રે લગન થશે રે સંપા તારા લગન થશે રે ટકલા હારે બલુંગ માં તું જાય સંપા તારા લગન થશે રે ઈ સપના જોતી રે ટકાના સપના જોતી રે ટકો મને જીવથી વાલો રે ટકાના તો સપના જોતી રે સંપા હાય હાય ये बता मुझे थोड़ा રેખા ભાઈ આમ તો બલૂન ગાયું કેવડું મોટું બલૂન હાય હાય મારો સમય આવ્યો મેં તમને કીધું તો મોટું જબરદસ્ત બલૂન છે યો બાપા યો તમે છોડીને થોડું કંગાળી આવો ખાય ખાતાય માંડ ઉતરશે જા દાદા અરે ખાય ખા હંગીને આવજો માર છોડી મોકે આંગણી યો દયા બેન યો આમ તો જો આયુ આયુ અરે ખબર નહીં આમ તો જો કેવું આયલું આવે હે અસલ મજાનું યો મુઈ પણ તને જોવો તો ખરા આ બોમ્બા ધુવાડાને છે કાઢતું આવે છે अच्छा हुआ ये पप्पा अच्छा हुआ मैं जिंदा रह गया नहीं तो मैं आज मर ही जाता मैंने ड्राइवर को बोला था कि तू बीड़ी मत पी तब भी मेरी बात नहीं मानी और बीड़ी पी और मेरा प्लेन क्रैश हो गया अब मैं कहाँ जाऊँ मैं गिर गया हूँ मैंने यहाँ हिंदुस्तान में कुछ देखा भी नहीं अब मैं क्या करूँगा मेरी बात भी कोई नहीं सुनेगा मेरी भाषा भी कोई नहीं सुनेगा अब मैं मेरे गोवा में कैसे जाऊंगा वो लड़की मुझे कैसे पहचानेगी अब मैं क्या करूं पप्पा ये मम्मी कोई भी नहीं है अब मैं कहाँ जाऊंगा मैंने कुछ देखा भी नहीं है ધુવાડા વાળા આવે ઓલા આવડા મોટા બોમ હા ઈ માર ઘરવાળો અંદર હરગાવતો હશે કિલી સપલી એ મારી માં આ તારો ઘરવાળો એકલો બલુંગમાં ફટાક્યા ફોડે છે કે શું કેટલા બધા ધુવાડા નીકળે છે મોયું એ તમે હરખું જોવો તો ખર્યું કે એમાંથી તો આગના ભડકા નીકળે છે એ માં કે સંપા બેન આ હું છું હે મને ન ખબર હે ભાઈ ये તમારું હગુ ये આ તો બલુંગ હરકતું આવે એ રેખા ભાભી મારા ટકાને કોઈની નજર લાગી ગઈ મારો ટકો ફૂટી ગયો એ બધા શા હો તમે એ સંપા બેન હું તો તમારા કરતા મોટા સપના જોતી હતી એ સંપા બેન ટકા સમય હે કે નહીં મને તો નકરા ધુવાડા દેખાય બીજું કાંઈ દેખાતું નથી અને માર મોઢાને હોય થયું માર મોઢું બગડી ગયું બરે બાવા ધુવાડા મને કોઈ કાંઈ રેખલીને હું તું મારી માં હવરતી નથી રેખા ભાભી ઉભા થાવ જોજો તમે રેખા ભાભી આમ જો મારો ટકો મારા સમા મારો ટકો આમ જો કેવો ફૂટી ગયો સંપા બેન હું તરશું રેખા ભાભી આ તો હું લગન પહેલા જ વિધવા થઈ જાય ના એવું બોલો એ સંપા બેન એ એવું બોલો માં એ ગામમાં કોક લંગડો બંગડો હશે ને બાડિયો એની આરે તમારા લગન કરાઈ દીશું સંપા બેન આ બોલ બોલા બડા મને હોય તો નામ જો રેખલી એ આમ જાય અને ઓલા રોજડાના લીંડા વાટીને ચોપડી દો દયા તને નત મારતો તાર મોઢું કેવું થઈ ગયું મરે છે આમ હાલો ને તો હાલો બધા રોજડાના લીંડા ગોતીને ખાંડી અને ચોપડી દઈ બધાય નકર ખબર થશે તો આવડા ફર
બોલા થઈ જશે ઘોડો ગાયન ગા રેખા ભાઈ દે હાલો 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 કાકા બાપલા મોઢું બોલાય હાલો આ પાણીમાં ઘડીક પડી રોટલાના લીંડા ક્યાં જાય આમાં ધુમકા દાબો બાપા રે મોઢા હવે કઈક મજા આવ્યો કાટો કાટો મારો લાગે હવે રેખા ભાઈ